Welcome to dosto. In the last lecture, we have discussed the theory of kinetic energy. Kinetic energy is the energy possessed by the body by virtue of its mass and velocity or motion. Okay, so kinetic energy is equal to 1 half mv square. Okay, so energy possessed due to its mass and due to its velocity, that is called kinetic energy. Okay, and in terms of momentum, you can replace m. Okay, so when you replace m, p by v, so you will get 1 half pv. And when you replace v, then p square by 12. તો જ્યારે આપણને માસ ના આપ્યું હોય ત્યારે આપણે મોમેન્ટમ આપ્યું હોય ત્યારે આપણે આનો યુઝ કરીશું. મોમેન્ટમ આપ્યું હોય અને માસ આપ્યું હોય, વેલોસિટી ના આપી હોય ત્યારે આપણે આ ઇક્વેશનનો યુઝ કરીશું. બરાબર. જ્યારે આપણે માસ સાથે જરૂર પડે તો કે આ p ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ 2me, એટલે જ્યારે મોમેન્ટમ, માસ અને વેલોસિટીની જગ્યાએ એનર્જીની જરૂર પડે ત્યારે આપણે આ ઇક્વેશનનો યુઝ p ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ 2me. ઓકે, આ ઇક્વેશનનો આપણે વારંવાર યુઝ કરીશું. આના પરથી આપણે બધા ગ્રાફ બનાવેલા, બરાબર, પેરાબોલા, સ્ટ્રેટ લાઇન, તો જેવી સિચ્યુએશન એ પ્રમાણે આપણે ગ્રાફ ડ્રો કરવા. બરાબર, તો આ એક્ઝામ્પલ્સ આપણે સોલ્વ કરેલું. ત્યાર પછી નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ કે જે ટિપિકલ એક્ઝામ્પલ્સ છે. તો રનિંગ મેન હેઝ હાફ ધ કાઇનેટિક એનર્જી ઓફ ધેટ ઓફ બોય ઓફ હાફ ઓફ હિઝ માસ. તો એક મેન છે, એનું માસ એમ છે, અને આ સ્મોલ બોય છે, એનું માસ એમ છે. તો ધેટ ઓફ બોય ઓફ હાફ ઓફ હિઝ માસ. તો મેનનું માસ આપણે એમ કહીએ તો બોયનું માસ કેટલું થશે? એના કરતા અડધું. તો રનિંગ મેન હેઝ હાફ ધ કાઇનેટિક એનર્જી ઓફ ધેટ ઓફ બોય ઓફ હાફ ઓફ હિઝ માસ. તો ઇનડાયરેક્ટલી આપણે શું કીધું? તો કે સપોઝ આ મેન છે, એની વેલોસિટી આપણે v કન્સિડર કરીએ અને બોય છે એની વેલોસિટી આપણે સ્મોલ રહીએ, તો આપણને શું કીધું? કે 1 half mv સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1 half બોયની કાઇનેટિક એનર્જી. એ કેટલી થાય? તો કે 1 half mv સ્ક્વેર. આજે આપણે કીધું છે, આપણે લખ્યું રનિંગ મેન હેઝ હાફ ધ કાઇનેટિક એનર્જી ઓફ ધેટ ઓફ બોય. તો બોયની કાઇનેટિક એનર્જી છે એના કરતા મેનની કાઇનેટિક એનર્જી કેટલી છે? હાફ. એન્ડ હાફ ઓફ હિઝ માસ, એટલે બોયનું જે માસ છે એના કરતા એનો મેનનું માસ એના કરતા બોયનું માસ કેટલું છે? હાફ માસ છે. કે આમાં રિપ્લેસ કરી દઈએ આ એમ ને, તો આ શું મળશે? તો કે 1/2 m v square is equal to 1/2 into the bracket 1/2 capital M by 2 small v square. આ 1/2 કેન્સલ, કેપિટલ M કેન્સલ, તો આપણને શું મળ્યું? કેપિટલ V સ્ક્વેર is equal to V square by 4. V is equal to V by 2. એનો મતલબ શું થયો? કે મેન છે એની સ્પીડ બોયની સ્પીડ કરતા કેટલી છે? અડધી છે. મેનની સ્પીડ બોયની સ્પીડ કરતા કેટલી છે? અડધી છે. બરાબર. અને મેનનું માસ છે એ બોયની માસ કરતા કેવું છે? ડબલ છે. એટલે એની સ્પીડ ઓછી છે અને માસ કેવું છે? ડબલ છે. તો આવું આપણે કીધું છે. તો મેન સ્પીડ અપ બાય 1 મીટર પર સેકન્ડ. જો પેલા એ 20 સ્પીડથી દોડતું એની જગ્યાએ હવે કેટલી સ્પીડથી ડ્રો કરશે? તો કે હવે સ્પીડ અપ બાય 1 કિલોમીટર. એની જે સ્પીડ હતી એના કરતા 1 મીટર પર સેકન્ડની સ્પીડ, so as to have same kinetic energy that of boy. હવે જે મેનની કાઇનેટિક એનર્જી હતી, કાઇનેટિક એનર્જી ઓફ મેન એન્ડ કાઇનેટિક એનર્જી ઓફ બોય, બંને કેવી થઈ ગઈ? સેમ. એવું થઈ ગયું. પણ ક્યારે? તો કે મેનની સ્પીડ જે હતી એના કરતા કેવી થઈ ગઈ? v+1. આનું આપણે ઇક્વેશન લખીએ તો શું આવશે? 1/2 કેપિટલ M v+1 હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1/2 સ્મોલ m અને v સ્ક્વેર. આવું થાય. The man speed up by 1 meter per second so as to have same kinetic energy that of boy. તો બોયની કાઇનેટિક એનર્જી અને આ કાઇનેટિક એનર્જી કેવી થઈ ગઈ? સેમ થઈ ગઈ. હવે આપણે રિપ્લેસ કરીએ તો આ સ્મોલ m ની જગ્યાએ શું લખી શકીએ? કેપિટલ M/2. આવું લખી શકાય. યસ. હવે શું કેન્સલ થશે? તો કે 1/2m
1/2m કેન્સલ. આ શું વધ્યું? તો કે v પ્લસ 1 હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ વી સ્ક્વેર બાય 2. આપણે ફાઇન્ડ શું કરવાનું છે? તો કે ઓરિજિનલ સ્પીડ ઓફ ધ મેન. તો આપણે આ સ્મોલ વી એની જગ્યાએ શું લખી શકીએ? 2v લખી શકીએ. તો સ્મોલ વી એની જગ્યાએ શું લખી શકીએ? 2v. તો આ શું થઈ જશે? 4v સ્ક્વેર ડિવાઈડ બાય 2. તો આ શું થઈ જશે? 2v સ્ક્વેર. આવું થાય, બરાબર. તો આનું આપણે લખીએ તો આને આપણે રૂટ કરી નાખીએ તો આ શું થશે? તો કે v પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ રૂટ 2v. આવું થાય. v પ્લસ 1 આ રૂટ આ બાજુ લઈએ તો રૂટ 2 ઇન્ટુ v. તો રૂટ 2 ને આ બાજુ લઈ આવીએ તો v માઇનસ રૂટ 2v ઇઝ ઇક્વલ ટુ આ બાજુ આવી જશે તો આ શું જશે? -1. બરાબર. અથવા v આપણે આ બાજુ લઈ આવીએ તો આપણને ઈઝી પડશે, બરાબર. આપણે આને માઇનસમાં લઈ જવું નથી. આપણે v ને આ બાજુ લઈ આવીએ તો આ શું થાય? તો કે રૂટ 2v માઇનસ v ઇઝ ઇક્વલ ટુ 1. v કોમન કાઢી નાખો તો શું આવશે? 1 અપોન રૂટ 2 માઇનસ 1. v ઇઝ ઇક્વલ ટુ 1 અપોન રૂટ 2 માઇનસ 1. સો 1 અપોન રૂટ 2 માઇનસ 1. સીધો એક્ઝામ્પલ નથી. તો શું કીધું કે બે સ્ટેપમાં એક્ઝામ્પલ. પહેલામાં કીધું કે મેનની સ્પીડ, મેનની કાઇનેટિક એનર્જી બોય કરતા કેટલી છે? હાફ. બરાબર. તો એની સ્પીડ કેવી હતી? ઓછી હતી. હવે એને સ્પીડ વધારી તો થોડીક સ્પીડ વધારી તો એની કાઇનેટિક એનર્જી બોય જેટલી થઈ ગઈ. તો આપણે એને કમ્પેર કર્યું. એના ઉપરથી આપણને શું મળ્યું? રિલેશન. આપણે બસ આ રીતે એક્ઝામ્પલ્સમાં જે આપ્યું હોય એનો આપણે યુઝ કરવાનો છે. A body of mass 10 kg at rest is acted upon simultaneously by two forces. બરાબર. તો એક ફોર્સ છે એ 4 ન્યૂટન, સેકન્ડ ફોર્સ છે એ 3 ન્યૂટન. એટ રાઇટ એંગલ ટુ ઈચ અધર. તો અમે ડ્રો કર્યો એ કેવું છે? ખોટું છે. સેકન્ડ ફોર્સને આપણે આમ ગણીએ. આ બંને કેવા થઈ ગયા? રાઇટ એંગલ ટુ ઈચ અધર. Kinetic energy of the body at the end of 10 seconds. So t is equal to 10 seconds. તો ઇનિશિયલી કેવું છે? રેસ્ટ પોઝિશનમાં. હવે જેવું એને ફોર્સ આપશું એટલે એ શેમાં આવશે? તો કે મોશનમાં આવશે. તો કે જેવું મોશનમાં આવે એટલે શું થાય? તો કે જેવું મોશનમાં આવે એટલે એની કાઇનેટિક એનર્જી ઇન્ક્રીઝ થાય. તો કાઇનેટિક એનર્જી એનું ઇક્વેશન શું છે? તો કે 1/2 mv સ્ક્વેર. 1/2 mv સ્ક્વેર. તો કે આ 1/2 m આપણને ખબર છે. પણ વેલોસિટી, તો કે ફોર્સ અને વેલોસિટી એ કઈ રીતે મળશે? તો કે ફોર્સ ઇઝ ઇક્વલ ટુ માસ ઇન્ટુ એસેલરેશન. અને એસેલરેશન એટલે શું થાય? તો કે ડેલ્ટા વી બાય ડેલ્ટા ટી. આવું થાય. આના પછી આપણને શું મળી જાય? ચેન્જ ઇન વેલોસિટી મળી જાય. તો ડેલ્ટા વી, તો આ શું થશે? ફોર્સ ઇન્ટુ ડેલ્ટા ટી બાય m ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા વી. ઇનિશિયલ વેલોસિટી કેવી હતી? 0. તો આ શું થઈ ગયું? v. આને આપણે રિપ્લેસ કરી દઈએ. આપણને શું ઇક્વેશન મળશે? તો કે 1/2 m એઝ ઇટ ઇઝ. v ની જગ્યાએ મૂકી દો f t અપોન m. આપણે આખાઈનું શું કરવું પડશે? તો કે સ્ક્વેર કરવો પડશે. શું કામ? તો કે v સ્ક્વેર હતું. તો અહીંયા શું થશે? તો કે 1/2 f સ્ક્વેર t સ્ક્વેર અપોન અહીંયા m સ્ક્વેર એટલે m, એટલે અહીંયા શું વધશે? કે m. હવે જો 1/2 આવી ગયું. m આપણને ખબર છે, t આપણને ખબર છે, ખાલી f બાકી છે. હવે f એટલે કેવું છે? તો કે એક 3 છે ને એક 4 છે. આને કહેવાય વેક્ટર a અને આ વેક્ટર b અને એનું રિઝલ્ટન્ટ. તો આ 3 હોય, આ 4 હોય, તો આ કેટલું થઈ જાય? તો કે ઓટોમેટિક 5. અને જો આપણે ફાઇન્ડ કરવું હોય તો આ શું થાય? તો કે અંડર રૂટ 3 સ્ક્વેર પ્લસ 4 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ કેટલું થશે? 5. ફોર્સ આપણને કેટલો આપ્યો છે? ઇનડાયરેક્ટલી 5 આપ્યો છે. તો 1/2 5 સ્ક્વેર એટલે કેટલું થશે? 25. ટી સ્ક્વેર એટલે 100 અને m કેટલું આપ્યું છે? તો કે 10. કેટલી એવી એનર્જી? 125. 125. તો આપણને શું આપ્યું હતું? ઇનડાયરેક્ટલી ફોર્સ અને
આ કાઇનેટિક એનર્જી બેને શું કર્યા, મર્જ કર્યા. આપણે વેલોસિટી જોતી હોય તો ફોર્સ ઇઝ ઇક્વલ ટુ માસ ઇન્ટુ એસેલરેશન, વેલોસિટીને રિપ્લેસ કરી દો એટલે તમને બધું આપી દીધું. ક્લિયર? નેક્સ્ટ એક્ઝામ્પલ. If the momentum of body increases by 0.01%, its kinetic energy will increase. મોમેન્ટમ ઇન્ક્રીઝ થાય તો કાઇનેટિક એનર્જી અને મોમેન્ટમ એના વચ્ચે શું રિલેશન છે, તો કે ઈ ઇઝ ઇક્વલ ટુ પી સ્ક્વેર બાય 2m. માસ સેમ રાખો, કે ઈ ઇઝ પ્રોપોર્શનલ ટુ પી સ્ક્વેર. હવે આપણે શું, તો કે પર્સન્ટેજ ઇન્ક્રીઝ, તો એના માટે આપણે શું યુઝ કરી શકીએ, તો આ એક્ઝામ્પલ યુનિટ્સ એન્ડ ડાયમેન્શન ડેલ્ટા ઈ બાય ઈ ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ ડેલ્ટા પી બાય પી. બરાબર, તો મોમેન્ટમ ઇન્ક્રીઝિસ બાય 0.01%, તો ડેલ્ટા પી બાય પી કેટલું છે, 0.01. તો આ કેટલું થશે, તો કે 0.02%. બરાબર, આન્સર શું આવશે, 0.02%. આ યુનિટ્સ એન્ડ ડાયમેન્શન ડેલ્ટા ઈ બાય ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ ડેલ્ટા પી બાય પી. If the momentum of body is increased by 100%, then percentage increase in kinetic energy. So again, kinetic energy is proportional to p square. હમણાં જ આપણે ફાઇન્ડ કર્યું તો કે ડેલ્ટા કે બાય કે એ શું કરી દેવાનું, તો કે ડેલ્ટા કે બાય કે ડેલ્ટા પી બાય પી આગળ લેવાનું 2, તો શું આન્સર 200%. આવું કરીને આવીએ એટલે એક્ઝામમાં માર્ક કેવા આવે, 0. શું કામ, તો કે આપણે જ્યારે ડેલ્ટા પી બાય પી લખતા હતા ત્યારે વેરિએશન કેવું હતું, સ્મોલ વેરિએશન હતું. કેટલું હતું, 1%, 0.1%. બરાબર, તો જ્યારે 100% એટલે કે વેરિએશન લાર્જ હોય ત્યારે આપણે યુઝ કરી શકીએ નહીં. તો ત્યારે શું કરવાનું, તો કે યુઝ ફંડામેન્ટલ. આપણે સપોઝ લખીએ તો કે E2 બાય E1 ઇઝ ઇક્વલ ટુ P2 બાય P1 હોલ સ્ક્વેર. E2 બાય E1 ઇઝ ઇક્વલ ટુ P2 બાય P1 હોલ સ્ક્વેર. બરાબર, તો આપણે શું, તો કે પર્સન્ટેજ ઇન્ક્રીઝ ઇન કાઇનેટિક એનર્જી જોઈએ છીએ, તો કે આપણે E2 જોઈએ છીએ, તો E2 અને E1 એનું રિલેશન જોઈએ છીએ. P2 તો મોમેન્ટમ કેટલું ઇન્ક્રીઝ થયું, 100%. પહેલા કેટલું હતું, P, એમાં 100% એડ કરો તો કેટલું થઈ જાય, તો કે 2p. અહીંયા P2 ઇઝ ઇક્વલ ટુ લખી નાખો 2p. ઓરિજિનલ કેટલું હતું, P, અને સ્ક્વેર કરી દો તો આ કેટલું થઈ જશે, 4e1. તો E2 ઇઝ ઇક્વલ ટુ 4e1. તો આન્સર જ્યારે 400% આપ્યું હોત તો આપણે ટીક કરીને આવી જાત, પણ આપ્યું નથી એટલે વળી પાછા વિચાર કરશું તો શું કીધું, તો કે પર્સન્ટેજ ઇન્ક્રીઝ ઇન કાઇનેટિક એનર્જી. તો E2 ઇઝ ઇક્વલ ટુ E1 પ્લસ 3e1. તો પેલા E1 તો હતું જ, તો ઇન્ક્રીઝ કેટલું થયું, 3e1, એટલે કે 300%. તો કેટલું રાઇઝ આવશે, 300%, કારણ કે ઓરિજિનલ 100 તો હતું જ, વધારાનો કેટલો થયો, તો કે વધારો ખાલી કેટલો થયો, 3e1. બસ જો આવું ધ્યાન રાખવાનું. ક્લિયર? આવું આને કહેવાય કન્સેપ્ટ. હવે માઇનર ભૂલ કરાવશે. બરાબર, તો આ કન્સેપ્ટ બધી જગ્યાએ એપ્લિકેબલ છે, ખાલી આને જ છે એવું જરૂરી નથી. A body of mass 5 kg is moving with a momentum of 10 kg per meter second. તો ઇનિશિયલ મોમેન્ટમ કેટલો આપ્યો છે, 10 kg meter per second. A force of 0.2 Newton act on it in the direction of motion of the body for 10 seconds. એના ઉપર આપણે ફોર્સ લગાડીએ કેટલા સેકન્ડ માટે, તો કે 10 સેકન્ડ, અને કેટલો, તો કે 0.2 ન્યૂટન. તો જેવો ફોર્સ લગાવો એટલે શું ઇન્ક્રીઝ થાય, એનું મોમેન્ટમ. તો ઇન્ક્રીઝ ઇન કાઇનેટિક એનર્જી, તો આપણે ફાઇન્ડ શું કરવાનું છે, ડેલ્ટા ઈ. તો ઇન્ક્રીઝ ઇન કાઇનેટિક એનર્જી જોતું હોય તો કે વર્ક એનર્જી થિયરમ, આપણે જે વર્ક આપશું એનાથી શું થશે, એની કાઇનેટિક એનર્જી ઇન્ક્રીઝ થશે. પણ ઇન્ક્રીઝ શું થાય, તો કે મોમેન્ટમ આપ્યું હોય તો કયું ઇક્વેશન યુઝ કરવું પડે, તો કે p સ્ક્વેર બાય 2m. અહીંયા લખીએ 1/2m p2 સ્ક્વેર માઇનસ p1 સ્ક્વેર. તો આપણને p1 તો આપી દીધું, કેટલું છે, 10. તો p2 ફાઇન્ડ કરવું પડે. તો p2 ક્યાંથી મળશે, કે p2 ફાઇન્ડ કરવું હોય તો p2 માટે આપણી પાસે ઇક્વેશન છે જ, p2 માઇનસ p1, ચેન્જ ઇન મોમેન્ટમ ઇઝ ઇક્વલ ટુ ફોર્સ ઇન્ટુ ટાઈમ.
change in momentum is equal to force into time. So P2 is equal to P1 plus force into time. તો P1 કેટલો આપ્યો છે તો કે 10, ફોર્સ કેટલો આપ્યો છે તો કે 0.2, કેટલા ટાઈમ્સ માટે લગાવીએ છીએ 0.2 act on the direction of motion for body of 10 સેકન્ડ. તો આ શું થઈ ગયું 10 સેકન્ડ. આ કેટલું થશે આ કેટલું થશે 12 ન્યૂટન. તો આ 12 ન્યૂટન આ ફોર્સ છે 12 ન્યૂટન, ન્યૂટન મીટર પર સેકન્ડ. આપણે અહીંયા વેલ્યુ મૂકી દઈએ હવે